હેલો હેલો નમસ્કાર બાળકો, શ્રી એસએન વિદ્યાલય દ્વારા સંચાલિત ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગયા લેક્ચર દરમિયાન આપણે જોયું હતું કે કોઈ પણ આપણને આકાર આપેલો હોય તો તેની અંદરના બધા જ ખૂણાના જો મારે માપનો સરવાળો શોધવો હોય, બરાબર, તો કઈ રીતે શોધી શકાય છે, જે આપણે ગયા લેક્ચરમાં સૂત્ર જોયું હતું. કયું હતું? તો કે n -180 ગુણ્યા 2, બરાબર. હવે આ જે સૂત્ર હતું, સોરી, n-2 ગુણ્યા 180, બરાબર બાળકો, n-2 ગુણ્યા 180. તો ત્યાં શું કરતા હતા આપણે કે n ની જગ્યાએ બાજુ અથવા તો ખૂણાની જે કોઈ સંખ્યા આપી હોય મૂકતા હતા, બરાબર. અને ત્યારબાદ આપણે તેમાંથી 2 બાદ કરીને 180 સાથે ગુણાકાર કરો એટલે આપણને શું મળતું હતું? તો કે કોઈ પણ જે ભૌમિતિક આકાર આપણને આપેલો છે તેની અંદરના બધા જ ખૂણાના માપનો સરવાળો, બરાબર. હવે બાળકો આજે આપણે જોઈશું કે કોઈ પણ તમને ભૌમિતિક આકાર આપે, એટલે કે કોઈ પણ તમને બહુકોણ આપે, તો આપેલો જે બહુકોણ છે તેની વિકર્ણની સંખ્યા કેટલી મળે આપણને, તેનો અભ્યાસ કરીશું. હવે આગળના લેક્ચરની અંદર આપણે વિકર્ણ કોને કહેવાય તે તો સમજી ગયા હતા, બરાબર, કે વિકર્ણ એટલે કે એવો રેખાખંડ કે જે સામસામેના શિરોબિંદુને જોડતો હોય, બરાબર. ચાલો એકવાર જોઈ લઈએ. માની લો કે આ પંચકોણ છે, પંચકોણ છે, માનવાની કઈ જરૂરિયાત નથી. તો અહીંયા જે આપણને પંચકોણ આપેલો છે તે પંચકોણની અંદર કેટલા ખૂણા હશે? 5 ખૂણા હશે, બરાબર. તો હવે અહીં જે પંચકોણના 5 ખૂણા છે તે અંદરના 5 ખૂણાનો જો મારે માપનો સરવાળો શોધવો હોય તો તેની વાત આપણે અગાઉ થઈ ગઈ છે, બરાબર. પરંતુ આ જે પંચકોણ આપણને આપેલો છે તેના વિકર્ણની જો મારે સંખ્યા શોધવી હોય તો આપણે આકૃતિની મદદથી તો શોધતા શીખી ગયા છીએ, પરંતુ સૂત્રની મદદથી આપણે કોઈ પણ ભૌમિતિક આકાર આપેલો હોય અને જો તેના વિકર્ણની સંખ્યા શોધવાનું કે તો સૂત્રની મદદથી ખૂબ જ સરળ રહે. કારણ કે આમાં નાના આકારો હોય, બરાબર, ત્યારે તો આપણે ડાયરેક્ટ કહી શકીએ 4 ખૂણાવાળો આકાર હોય, 5 ખૂણાવાળો આકાર હોય, 6 ખૂણાવાળો આકાર હોય, આવા કોઈ પણ પ્રકારના આકારો હશે તો આપણે ડાયરેક્ટ કહી શકીશું શું કે આમાં આટલા વિકર્ણો આવશે, આપણે આકૃતિ દોરીને કહી શકીએ. પરંતુ કદાચ તમને એવું કહેવામાં આવે કે આપેલો જે ભૌમિતિક આકાર છે અથવા તો જે બહુકોણ છે તેની અંદર 15 ખૂણા છે અથવા તો 15 કોણ છે, આવા આકારનું નામ બોલી શકાય ને આપણે, બરાબર. તો આવા પ્રકારનો જો આકાર આવે તો તમે શું કરશો? સૌથી મહત્વનું છે કેમ, ત્યાં તમે આકૃતિ દોરીને જો વિકર્ણોની સંખ્યા ગણશો તો 100% ભૂલ થાય જ, બરાબર, કંઈક ને કંઈક. કારણ કે પરફેક્ટ આપણને બધા વિકર્ણો પૂરેપૂરા મળે નહીં. કેમ? એ આ વસ્તુ થોડી જટિલ છે, અઘરી નથી. એવું નથી જવાબ ન મળે, જવાબ તો તેમાં પણ મળે છે, બરાબર, પણ થોડી કેવી વસ્તુ છે, અઘરી છે, એટલા માટે. ચાલો તો જો આપણા પ્રથમ વિકર્ણ, આ બીજો વિકર્ણ, સામસામેના શિરોબિંદુને જોડવાના, એક પછીનું એક શિરોબિંદુ જોડવાનું, બરાબર. તો આની પછી આની સાથે જો આ શિરોબિંદુ જોડું તો એ તો બાજુ થઈ જાય, તેને વિકર્ણ કહેવાય નહીં. પછી તો આ બીજો વિકર્ણ મળશે, આ ત્રીજો અને આ ચોથો, એટલે આ 2 આ 3 આ 5 થઈ ગયા વિકર્ણ, બરાબર. તો આપણને પંચકોણની અંદર 5 વિકર્ણની સંખ્યા મળે છે. હવે આ બધી તો કોના ઉપરથી વાત થઈ? આકૃતિ ઉપરથી, બરાબર છે. ચાલો તો હવે આપણે બાળકો જોઈએ સૂત્રની મદદથી કે કોઈ પણ પ્રકારના સૂત્રની આપણે જે સૂત્ર આપેલું છે તેની મદદથી વિકર્ણની સંખ્યા કઈ રીતે મેળવી શકાય તેની વાત કરીએ. તો સૌ પ્રથમ તો સૂચના સમજી લો. આપેલ બહુકોણના વિકર્ણોની સંખ્યા શોધો. તમને કોઈ પણ પ્રકારનો બહુકોણ આપે અને તેના જો મારે વિકર્ણની સંખ્યા શોધવી હોય તો કઈ રીતે શોધી શકાશે? તો તેના માટે સૂત્ર આપેલ બહુકોણના વિકર્ણની સંખ્યા બરાબર n³ - 3n/2, અને n ની જગ્યાએ કેટલા મૂકવાના થશે? તો શું મૂકવાનું થશે? તો કે બાજુઓની સંખ્યા, બરાબર. આટલું કાર્ય કરો એટલે તમને ઇઝીલી આન્સર મળી જશે. ચાલો તો હવે સૌપ્રથમ પહેલું એક્ઝામ્પલ જોઈએ, ચતુષ્કોણ. હવે ચતુષ્કોણના જો મારે બધા વિકર્ણના માપ શોધવા હોય તો બાળકો આપણે જાણીએ છીએ આકૃતિ પરથી કે ચતુષ્કોણને ફક્ત કેટલા વિકર્ણો મળે? 2 જ વિકર્ણો મળે. અને આપણને ક્યાંથી ખબર પડી? આકૃતિ ઉપરથી અને ગયા લેક્ચરમાં જે બધી ચતુષ્કોણની સમજ સમજ્યા હતા તેમાંથી, બરાબર.
તો જો ચતુષ્કોણની અંદર બે વિકર્ણો છે તો આપણને અગાઉથી ખબર છે, પરંતુ સૂત્રોની મદદથી હવે ચેક કરીએ, બરાબર, કે બે જ મળે છે કે બીજા મળે છે. ચાલો તો એનની જગ્યાએ સૌ પ્રથમ તો એનને ગોતવો પડશે. એટલે એન એટલે શું આવે છે? બાજુની સંખ્યા. તો ચતુષ્કોણની અંદર કેટલી બાજુ આવે? હંમેશા 4 બાજુ જ હોય. તો માટે એન બરાબર આપણને કેટલો મળશે? 4. હવે જે એનની કિંમત આપણને મળી તે શેમાં મૂકી દઈશું? આપણે વિકર્ણની સંખ્યા શોધવાનું જે સૂત્ર છે તેમાં, બરાબર. ચાલો તો વિકર્ણની અથવા તો ચતુષ્કોણમાં વિકર્ણની સંખ્યા બરાબર ચતુષ્કોણમાં વિકર્ણની સંખ્યા બરાબર શું સૂત્ર હતું? n² માઇનસ 3n છેદમાં 2. તો n ની જગ્યાએ કેટલા મૂકીશું આપણે? 4 મૂકીશું. તો n ની જગ્યાએ 4, ઉપર 2 હતા એ 2 ઘાત એમના, માઇનસના માઇનસ, 3 હતા એ 3 એમના. n ની જગ્યાએ કેટલા મૂકવાના થશે? 4. તો હવે 3 અને n વચ્ચે ગુણાકારનો જો સંબંધ હોય તો અહીંયા મારે 4 એ કાઉન્સમાં લખવા પડે ને, કારણ કે અહીંયા n ની જગ્યાએ મેં 4 મૂક્યા તો 4 અને 3 વચ્ચે ગુણાકારનો સંબંધ જ હોવો જોઈએ એટલા માટે. અને છેદમાં કેટલા હતા? 2. હવે બાળકો 4 ની 2 ઘાત આ શું કહેવા માંગે છે તે ખાસ સમજી લો. આપણે અગાઉના ધોરણમાં ઘાત અને ઘાતાંક આ બધી વસ્તુનો અભ્યાસ કર્યો છે, બરાબર. તો 4 ની 2 ઘાત એટલે 4 ને કેટલા વાર ગુણવાના? 2 વાર ગુણવાના. 2 વડે ગુણવાના નથી. દરેક વિદ્યાર્થી અહીંયા તમે આ ભૂલ કરશો, દરેક જીએ કંઈક ને કંઈક, બરાબર. જ્યારે તમે 4 ની 2 ઘાત કરો છો ત્યારે 4 ને 2 વાર ગુણવાના છે, 4 ને 2 વડે ગુણવાના નથી, બરાબર બાળકો. તો આ એક પોઈન્ટ ખાસ ધ્યાનમાં રાખવું. ચાલો તો હવે આપણે આગળ દાખલાની શરૂઆત કરીએ. 4 ની 2 ઘાત એટલે કેટલા થશે? 16 થશે, કારણ કે 4 ગુણ્યા 4, માઇનસના માઇનસ, 4 તેરી 12, અને છેદમાં કેટલા હતા? 2. તો એમના છેદ હંમેશા ક્યારે ઉડે? કે જ્યારે એક પદ થઈ જાય ત્યારે, બરાબર. જો આ એક પદ તો કહેવાય, પરંતુ 16 ભાગ્યા તમે 2 શા માટે નથી કરી શકતા? કારણ કે ઉપર પ્લસ માઇનસ સાથે જોડાયેલું છે ને, એટલા માટે. તો 16 માંથી 12 જશે તો કેટલા મળશે? 4, અને છેદમાં 2 હતા એ એમના. 4 ભાગ્યા 2 કરશો તો 2 દૂને 4. તો 4 અને 2 માં મોટું કોણ છે? 4. અંશ મોટો છે, તો માટે 2 દૂને 4 કરો, જે 2 મળે છે એ ક્યાં લખવાના થાય? અંશમાં. એટલે આપણને વિકર્ણની સંખ્યા કેટલી મળે છે? 2. અને સ્વાભાવિક છે બાળકો કે વિકર્ણની સંખ્યા અમે હંમેશા કોઈ ફિક્સ જ હોય, કાં તો 1 મળે, 2 મળે, 3 મળે, 4 મળે, 5 મળે, એવી રીતે જ હોય, બરાબર. કોઈ દિવસ એવું ન હોય કે 1/2 વિકર્ણ અપૂર્ણાંકમાં કે પોઈન્ટમાં આવો કોઈ વિકર્ણની સંખ્યા હોય નહીં. ચાલો ત્યારબાદ બીજું એક્ઝામ્પલ જોઈએ. પંચકોણ. તો પંચકોણમાં જો મારે વિકર્ણની સંખ્યા શોધવી હોય, બરાબર બાળકો, તો પંચકોણની અંદર n બરાબર કેટલા મળશે આપણને? 5 મળશે. તો અહીંયા n બરાબર આવશે 5, કેમ કે પંચકોણમાં 5 બાજુ હોય, 5 ખૂણા હોય, 5 શિરોબિંદુ હોય વગેરે, બરાબર. ચાલો તો હવે મારે વિકર્ણની સંખ્યા શોધવી હોય તો પંચકોણમાં વિકર્ણની સંખ્યા બરાબર n ની 2 ઘાત માઇનસ 3n છેદમાં 2. આ હતું આપણું સૂત્ર. તો ચાલો n ની જગ્યાએ કેટલા મૂકીશું? આપણે 5 મૂકીશું. તો n ની જગ્યાએ 5, ઉપર 2 ઘાત હતી એમના, માઇનસના માઇનસ, 3 હતા એ 3 એમના. n ની જગ્યાએ કેટલા મૂકીશું? 5, અને છેદમાં 2 હતા એ એમના. તો n ની 2 ઘાત આનો અર્થ શું થાય? કે 5 ની 2 ઘાત આનો અર્થ શું થયો? કે 5 ને 2 વાર ગુણવાના છે, 5 ને 2 વડે ગુણવાના નથી. આ એક પોઈન્ટ ખાસ ધ્યાનમાં રાખવું, બરાબર. તો 5 ની 2 ઘાત એનો આન્સર શું આવશે? 25 આવશે, કારણ કે 5 ગુણ્યા 5 કરો એટલે પરિણામ શું મળે આપણને? 25 મળશે. માઇનસના માઇનસ, 5 તેરી 15, અને છેદમાં જે 2 હતા એ એમના. ક્લિયર અહીંયા સુધી બાળકો? ચાલો હવે આગળ જોઈએ. 25 માંથી તમે 15 બાદ કરશો તો કેટલા મળશે આપણને? 10, અને છેદમાં 2 હતા એ એમના. હવે 10 ને 2 વડે ભાગશો તો આપણને પરિણામમાં શું મળશે? 5, કારણ કે 5 દૂને 10 થાય તો 5 ક્યાં આવશે? અંશમાં, કારણ કે 10 અને 2 માં મોટા કોણ હતા? 10, એટલા માટે. તો આપણને કેટલા વિકર્ણની સંખ્યા મળે છે? 5. કોની? પંચકોણના. અત્યારે તો આપણે ચેક કર્યું હતું ને આકૃતિ ઉપરથી, બરાબર. તો એક્ઝામમાં તમને ગમે તે રીતે પ્રશ્ન પૂછી શકાય.
કે આકૃતિની મદદથી બતાવો કે વિકર્ણની સંખ્યા કેટલી, અથવા તો સૂત્રની મદદથી બતાવો કે વિકર્ણની સંખ્યા કેટલી. અને જ્યારે આવો કોઈ વસ્તુ કે શબ્દનો ઉલ્લેખ ન કરે, ફક્ત એવું તમને કહેવામાં આવે કે આપેલા જે બહુકોણ છે તેમાં વિકર્ણની સંખ્યા શોધો, તો આપણે શું કરીશું? ડાયરેક્ટ કે સૂત્રની મદદથી જ હંમેશા શોધીશું, કારણ કે આપણને વ્યવસ્થિત આન્સર મળશે એટલા માટે. બરાબર. ઘણીવાર દાખલો 2 માર્ક્સમાં પૂછાય અને 1 માર્ક્સમાં પણ પૂછી શકાય. જેમ કે એમ કે ચતુષ્કોણમાં કેટલા વિકર્ણ આવેલા છે, તો 2 જ આવે. આવી રીતે 1 માર્કમાં પણ પ્રશ્ન પૂછી શકે. બરાબર. ચાલો હવે છેલ્લા 2 આવવાના એક એક્ઝામ્પલ જોઈ લઈએ, ત્યારબાદ આ ટોપિક આપણે પૂરો કરીશું. હવે આપણે વાત કરીએ ત્રીજો દાખલો, અને તેમાં આકાર લઈએ ષટકોણ. હવે બાળકો આપણે જાણીએ છીએ કે ષટકોણની અંદર કેટલી બાજુ આવેલી હોય છે? તો કે 6 બાજુ આવેલી હોય છે. તો n બરાબર આપણને કેટલા મળશે? 6 મળશે. હવે n જે મળી ગયા, તો પછી આપણે આ વિકર્ણની સંખ્યા શોધવી હોય તો સૂત્રમાં ફક્ત કિંમત જ મૂકવાની રહેશે ને. ચાલો તો કિંમત મૂકીએ. ષટકોણમાં વિકર્ણની સંખ્યા બરાબર n ની 2 ઘાત. અહીંયા n ની બાળકો 2 ઘાત આવશે. બરાબર. સૂત્રમાં ખાસ ધ્યાન રાખજો, મેં અહીંયા 3 લખી નાખ્યા હતા ભૂલમાં. બરાબર. n ની 2 ઘાત માઇનસ 3n છેદમાં 2. ચલો અહીંયા સુધી ક્લિયર. હવે n ની જગ્યાએ કેટલા મૂકવાના થશે? 6. અને ઉપર કેટલી ઘાત આવશે? 2. માઇનસના માઇનસ, 3ના 3, n ની જગ્યાએ 6. ચાલો તો 6 ની 2 ઘાત કરવી, તો આનો અર્થ શું થયો કે 6 નો વર્ગ કેટલો મળે આપણને? 36 મળે. બરાબર. 6 દુને 12 ન લખાઈ જાય તે ખાસ ધ્યાનમાં રાખવાનું. તો 6 ની 2 ઘાત એટલે આપણને મળશે 36 છેદમાં 2 હતા એમ ના. તો 6 ની 2 ઘાત એટલે કે 36 માઇનસ 6 તેરી 18 અને છેદમાં 2. તો 36 માંથી 18 જશે તો કેટલા મળશે? 18 અને છેદમાં 2. 18 ને 2 વડે ભાગો તો કેટલા મળશે? 9. એટલે કે જે આપણને ષટકોણ આપેલો છે તેની અંદર વિકર્ણોની સંખ્યા કેટલી મળે છે? 9 મળે છે. ચલો અહીંયા સુધી ક્લિયર બાળકો? સમજી ગયા? સાવ ઇઝી ટોપિક છે. હવે છેલ્લો નાનો એવો દાખલો લઈ લઈએ, કારણ કે તમને પણ ખબર પડે કે એવો પણ આકાર છે કે જેની અંદર એક પણ વિકર્ણ મળતો નથી. બરાબર. અને તમે જાણો છો ગયા જ લેક્ચરમાં આપણે ચર્ચા થઈ હતી. તમે જુઓ આ ત્રિકોણની અંદર એકેય વિકર્ણ મળે ન મળે, કારણ આ બિંદુને તમે આની સાથે જોડો તો એ બાજુ જ થઈ, આ બિંદુને આની સાથે જોડો અથવા તો આ બિંદુને આની સાથે જોડો, 3 બાજુ જ છે ને. સામે એકેય આપણને એવું શિરોબિંદુ મળતું નથી. બરાબર. ચાલો તો વિકર્ણની સંખ્યા શોધીએ ત્રિકોણ માટે. દાખલા નંબર 4, ત્રિકોણ. તો ત્રિકોણમાં જો મારે વિકર્ણની સંખ્યા શોધવી હોય તો સૌ પ્રથમ મારે n શોધવો પડે. તો n આપણને કેટલો મળે છે? તો કે ત્રિકોણમાં બાજુ કેટલી હશે? 3. તો માટે n બરાબર કેટલા મળી ગયા? 3 મળી ગયા. તો n ની જે કિંમત મળી, બરાબર, એ આપણે શેમાં મૂકીશું? સૂત્રમાં. તો ત્રિકોણમાં વિકર્ણની સંખ્યા બરાબર n ની 2 ઘાત માઇનસ 3n છેદમાં 2. તો n ની જગ્યાએ કેટલા મૂકવાના થશે? 3. તો 3 ની 2 ઘાત માઇનસ 3 કૌંસની અંદર 3 છેદમાં 2. 3 ની 2 ઘાતનો અર્થ શું થાય છે? તો કે 3 ને 2 વાર ગુણવા. બરાબર. એટલે કે 3 નો વર્ગ શું મળશે આપણને? 9 માઇનસના માઇનસ 3 તેરી 9 છેદમાં 2 હતા એમના. 9 માંથી 9 જશે તો શું મળશે? 0 છેદમાં 2 હતા એમના. બરાબર. તો જુઓ બાળકો, હવે 0 ને તમે કોઈ પણ સંખ્યા વડે ભાગો તો હંમેશા પરિણામ શું આવે? 0 જ આવશે ને. કારણ આ વસ્તુ આપણે પહેલા ચેપ્ટરમાં સમજ્યા હતા કે કોઈ પણ સંખ્યાને 0 વડે ભાગવામાં આવે તો પરિણામ હંમેશા 0 જ મળે. પરંતુ 0 ને જો કોઈ પણ સંખ્યાને 0 વડે ભાગો તો પરિણામ 0 મળતું નથી. તો પરિણામ શું થઈ જાય? અવ્યાખ્યાયિત થઈ જાય. બરાબર. તો આ બધી માહિતી ધ્યાનમાં રાખવી. ચાલો તો હવે આગળ બાળકો આપણે નવા ટોપિકની ચર્ચા કરીશું કે નિયમિત બહુકોણ કોને કહેવાય, તેનો અભ્યાસ કરીશું. હવે
નિયમિત બહુકોણ એટલે કે તમે જોશો તો નામની અંદર જ તેનો લગભગ જવાબ મળી જાય તમને. નિયમિત બહુકોણ. હવે આ શબ્દ ખાસ સમજી લો. નિયમિત બહુકોણ કોને કહેવાય? કે જે બહુકોણના ખૂણાના માપ તથા બાજુના માપ સમાન હોય તેને નિયમિત બહુકોણ કહે છે. ફરી વાર રિપીટ કરી દઉં. નિયમિત બહુકોણ કોને કહીશું? જે બહુકોણના ખૂણાના માપ તથા બાજુના માપ સમાન હોય તેને નિયમિત બહુકોણ કહે છે. ચાલો એક્ઝામ્પલ જોઈએ. પહેલું એક્ઝામ્પલ, ચોરસ. હવે બાળકો આપણને ખબર છે કે ચોરસની ચારે ચાર બાજુના માપ કેવા હોય? હંમેશા સમાન જ હોય, બરાબર. અને ચોરસના ચારે ચાર ખૂણાના માપ એ કેવા હોય? હંમેશા સમાન જ હોય. અને ચારે ચાર ખૂણા કેટલા અંશના આવશે? 90 અંશના આવશે. એટલે કે કાટખૂણા આવશે ને. તો આ બધી બેઝિક માહિતી આપણને ખબર હોવી જોઈએ, બરાબર. ચાલો બીજું એક્ઝામ્પલ જોઈએ. લંબચોરસ. તો લંબચોરસને નિયમિત બહુકોણ કહેવાય? ન કહેવાય. કારણ કે તમે જોશો લંબચોરસની અંદર તો ચારે ચાર ખૂણાના માપ તો સમાન જ છે, 90 અંશના જ છે લંબચોરસમાં, બરાબર. પરંતુ બાજુની ચારે ચાર બાજુના માપ સમાન થતા નથી. એટલે આ પોઈન્ટ એક ખાસ ધ્યાનમાં રાખો કે નિયમિત બહુકોણ કોને કહેવાય? કે જે તમને આકાર આપેલો છે, ભૌમિતિક આકાર, તેના બધા જ ખૂણાના માપ સમાન હોવા જોઈએ. સાથે સાથે બધી જ બાજુના માપ પણ સમાન હોવા જોઈએ. ક્લિયર બાળકો? પણ એક વાતનું ખાસ યાદ રાખવાનું, મહત્વનું તારણ છે, યાદ રાખજો. જ્યારે તમને ખૂણાના માપ સમાન આપે, બરાબર, ત્યારે બાજુના માપ સમાન જ હોય એવું કહી શકાય નહીં. કારણ જો અહીંયા ચારે ખૂણાના માપ તો સમાન જ છે, પણ બાજુના માપ તો જુદા જુદા છે ને. પરંતુ ધ્યાન શું રાખવાનું કે જ્યારે બાજુના માપ હંમેશા સમાન હોય ત્યારે ખૂણાના માપ હંમેશા સમાન જ હોય છે, બરાબર. એટલે નિયમિત બહુકોણમાં આ પોઈન્ટ એક ખાસ ધ્યાનમાં રાખજો કે કદાચ તમને એવું કહે કે બાજુના માપ સમાન છે, બરાબર, તો એના ખૂણાના માપ હંમેશા સમાન જ હોય, તે જોવાની કંઈ જરૂરિયાત નથી. ક્યારેક તમને એક જ શરત આપે, જે અત્યારે મેં તમને વાત કરી તે પ્રમાણે, બરાબર, કે એમ કહી દઉં કે બાજુના માપ સમાન છે, તો શું તેને નિયમિત બહુકોણ કહેવાય? હા, કહેવાય. કારણ બાજુના માપ સમાન હોય તો ખૂણાના માપ હંમેશા સમાન જ થાય, બરાબર. પરંતુ ખૂણાના માપ સમાન હોય તો બાજુના માપ સમાન થશે કે નહીં થાય તેના વિશે કંઈ કહી શકાતું નથી, બરાબર બાળકો. એટલે આ પોઈન્ટ એક ખાસ ધ્યાનમાં રાખવું. ચાલો, તો હવે નિયમિત બહુકોણની અંદર આકારો વિશે તો તમે બધા જાણો જ છો, બરાબર. પણ હવે આગળ આપણે દાખલાઓની ચર્ચા કરીશું. આપણે ભણી ગયા લેક્ચરની અંદર કે કોઈ પણ પ્રકારનો આપણને ચતુષ્કોણ આપ્યો હોય, બરાબર, તો તેના ચારે ખૂણાના માપનો સરવાળો હંમેશા કેટલો થશે? 360 અંશ. ચાલો, તો હવે આપણે સૌપ્રથમ એક આકાર દોરીશું, એટલે કે ચતુષ્કોણ દોરીશું. હવે જો આપેલો જે ચતુષ્કોણ છે તેના કેટલા ખૂણા હશે? હંમેશા 4 જ હશે. તો 1, 2, 3 અને 4, આ 4 ખૂણા. અને હવે તેની અંદર ખૂણાના માપ આપણને આપેલા છે. આ ખૂણાનું માપ છે 50 અંશ. ત્યારબાદ આ ખૂણાનું માપ આપણને આપ્યું છે 130 અંશ. અને અહીંયા જે ખૂણો છે એનું માપ છે 120 અંશ. અને આ ખૂણો x આપણે શોધવાનો છે, બરાબર. ચાલો, તો હવે આ દાખલો બાળકો, આવા ઘણા બધા દાખલો તમે 6-7 ધોરણમાં શીખી ગયા. કંઈ વસ્તુ અઘરી નથી. ફક્ત શું હોય કે કોઈ પણ આપણને આકાર આપે તેના જો એક ખૂણો શોધવાનો કે બાકીના બધા જો ખૂણા આપણે જાણતા હોય તો તે ખૂણો મળી જાય, બરાબર. તો જો ચતુષ્કોણ છે આકાર, ખબર કઈ રીતે પડી? કારણ કે 4 ખૂણા છે અને 4 બાજુ છે, એટલા માટે. તો ચતુષ્કોણની અંદર જે 4 ખૂણા આપણને આપેલા છે તેની ચારે ચાર જે ખૂણાનો સરવાળો કેટલો થાય? હંમેશા 360. હવે આ ખૂણો જો મારે શોધવો હોય તો આ 3 ખૂણા મારી પાસે હોવા જોઈએ, બાકીના 3 જેના માપ આપણને આપેલા જ છે, બરાબર. ચાલો, તો હવે x ની કિંમત મારે શોધવી હોય, એટલે કે આ ખૂણો શોધવો હોય તો કઈ રીતે મેળવાય તેની વાત કરીએ. ચતુષ્કોણમાં બધા જ ખૂણાના માપનો સરવાળો 360 અંશ થાય છે. ચતુષ્કોણના બધા જ ખૂણાના માપનો સરવાળો 360 અંશ થાય છે, બરાબર. ચાલો બધા ખૂણાના માપનો સરવાળો કરીએ. 50
પ્લસ 130 પ્લસ 120 પ્લસ આ x હતો x એમના બરાબર 360. હવે આ એક પ્રકારનું સમીકરણ બની ગયું અને આ સમીકરણને ઉકેલીએ એટલે કોની કિંમત મળી જાય આપણને? x ની કિંમત મળી જાય. તો 130 વત્તા 120 કેટલા મળશે આપણને? 250 મળશે અને એમાં 50 નાખશો એટલે કેટલા મળશે આપણને? 300. તો 300 પ્લસ x બરાબર 360. હવે 300 પ્લસ છે બરાબરની આ બાજુ લઈ જાઓ તો પ્લસ કેવા થઈ જશે? માઇનસ. તો x બરાબર 360 માઇનસ 300. તો માટે x બરાબર આપણને કેટલા મળશે? 60 મળશે. હવે બાળકો આ દાખલો સાચો છે કે ખોટો આપણે કઈ રીતે નક્કી કરી શકીએ છીએ તેની વાત કરીએ. અહીંયા જે x બરાબર 60 અંશ મળ્યા અહીંયા x ની જગ્યાએ જો તમે 60 લખશો બરાબર તો તમે આ ચારે ચાર ખૂણાનો સરવાળો 360 અંશ થઈ જવો જોઈએ. જો થઈ જાય તો આપણો દાખલો સાચો. બરાબર. તો આ 130 અને 50 180 થઈ ગયો. પછી આ 120 અને આ 60 મળ્યો એ બેનો સરવાળો 180 અને 180 વત્તા 180 થઈ ગયા 360. તો આ ઘણીવાર આ રીતે પણ તમે ચેક કરી શકો છો. બરાબર. ચાલો હવે ત્યારબાદનું એક્ઝામ્પલ જોઈએ. દાખલા નંબર 2. હવે આની અંદર અહીંયા બહારનો ખૂણો આપણને આપ્યો છે આવી રીતે. પછી આ ખૂણો શોધવાનો છે x. આ ખૂણો આપ્યો છે આપણને 70 અંશ અને આ ખૂણો આપણને આપ્યો છે 60 અંશ. ચાલો તો બાળકો જોઈએ કે આ દાખલામાં શું કરવાનું કીધું છે. આ x, આ 70 અંશ, આ 60 અંશ. હવે જો સૌ પ્રથમ તો આપણે આકાર નક્કી કરવો પડશે. બરાબર. અને આપણે કયા ખૂણા શોધવાના થાય છે? અંદરના ખૂણા. તો અંદરના ખૂણાની વાત થતી હોય ત્યારે અંદરના ખૂણાના માપનો સરવાળો આપણી પાસે હોવો જોઈએ. તો આ 70 આ એક ખૂણો, 60 આ બીજો, પછી આ x આ અંદરનો ત્રીજો ખૂણો. 3 અંદરના ખૂણા છે અને અહીંયા જે અંદરનો ખૂણો છે એ કેટલામો ખૂણો? ચોથો ખૂણો. તેનો અર્થ શું થયો કે આપણને જે આકાર આપેલો છે તે કયો આકાર છે? ચતુષ્કોણ છે. આપણે અંદરના ખૂણાની જોવાની છે વાત. બરાબર. એટલા માટે તો અહીંયા અંદરના ખૂણાની વાત છે કારણ કે અંદરનો ખૂણો શોધવાનો છે એટલા માટે. તો ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 360 અંશ થશે. બરાબર. તો હવે આ બે ખૂણા તો છે તો x શોધવો હોય તો મારે આ ખૂણો મેળવવો પડશે ને મારી પાસે. હવે એ ખૂણો કઈ રીતે મેળવવો તે સમજવાનો છે મહત્વનો પોઈન્ટ. હવે બાળકો તમે આગળના ધોરણની અંદર 7મા ધોરણમાં યુગ્મકોણની જોડ વિશે શીખી ગયા. બરાબર. અંતઃકોણની જોડ વિશે શીખી ગયા. અભિકોણની જોડ વિશે શીખી ગયા. રૈખિક જોડના ખૂણાઓ વિશે શીખી ગયા. બરાબર. આ બધી માહિતી તમે શીખી ગયા છો અગાઉના ધોરણની અંદર. જો આ વસ્તુ અત્યારથી ખબર જ હશે અત્યારે તો બહુ સરળ લાગશે. નહીં ખબર હોય તો આપણે એકવાર હું ફરીવાર શોર્ટમાં સમજાવીશ ત્યારબાદ દાખલો આપણે સમજીશું. ચાલો તો જુઓ બાળકો જ્યાં પણ ટી આકાર બનતો હોય બરાબર. કેવો આકાર? ટી આકાર. તો તેને શું કહે છે? રૈખિક જોડના ખૂણા. તો જો આ ખૂણો અને એક આ ખૂણો આ બંને ખૂણાનો સરવાળો કેટલો થતો હશે? હંમેશા 180 અંશ. એટલે કે રૈખિક જોડના ખૂણાના માપનો સરવાળો હંમેશા 180 અંશ થાય છે. બરાબર. આ ટી આકાર બન્યો અહીંયા. ક્લિયર અહીંયા સુધી? ચાલો તો હવે હું આવો ટી આકાર બનાવું તો અહીંયા હું એમ કહું કે આ ખૂણો 60 નો છે તો આ કેટલાનો મળશે? 120 નો. કારણ કે જ્યાં ટી આકાર બનતો હોય તેની પાછળના જે બે ખૂણા હશે તે બંને ખૂણાના માપનો સરવાળો હંમેશા 180 અંશ થતો હશે. અને ત્યારબાદ બાળકો શું ધ્યાનમાં રાખવાનું? ખાસ મહત્વનો પોઈન્ટ કે એક ખૂણો આપ્યો હોય તો બીજો મળી જાય ને. અંદરનો આપ્યો હોય બહારનો મળે ને બહારનો આપ્યો હોય તો અંદરનો. એટલે કે અંદરનો ખૂણો છે તેને અંતઃકોણનો ખૂણો કહેવાય. બહારનો ખૂણો છે તેને બહિષ્કોણ કહેવાય. એટલે કે બહારનો ખૂણો કહેવાય. તો અંદરનો અને બહારના ખૂણો હંમેશા ટી આકાર સાથે જ જોડાયેલો હોય. એટલે કે રૈખિક જોડના ખૂણા સાથે જ જોડાયેલો હોય. અને બેમાંથી કોઈ એક ખૂણો આપણને આપે તો બીજો ખૂણો આપણને ડાયરેક્ટ મળી શકે છે. ક્લિયર બાળકો? ચાલો તો આગળ આપણે જોઈએ આ દાખલાની અંદર. બહારનો આ ખૂણો મારે શોધવો છે અંદરનો. બરાબર. તો બહારનો ખૂણો આપણને કેટલાનો આપ્યો છે? વેરી ગુડ. 90 નો આપ્યો છે ને. કારણ આવી રીતે જ્યારે નિશાની હોય ત્યારે હંમેશા કેટલા અંશનો ખૂણો હોય છે? 90 અંશનો. તો બહારનો ખૂણો આપણને 90 નો આપ્યો છે તો અંદરનો મળી જાય. બરાબર. ચાલો સૌ પ્રથમ અંદરનો ખૂણો મેળવીએ. અહીંયા જો ટી આકાર બને છે. જોયું બાળકો? તો જ્યાં પણ ટી આકાર બને ત્યાં રૈખિક જોડના ખૂણા બને અને જ્યાં રૈખિક જોડના ખૂણા બનતા હોય ત્યાં તો આપણને ખબર જ છે
ચાલો, તો અંદરનો ખૂણો હું અત્યારે મારે ખબર નથી કે નામ આપી દઈએ, ગમે તે નામ આપેલું નથી એટલા માટે. તો અહીંયા હું નામ આપી દઉં એ, બરાબર. તો એ વત્તા 90 બરાબર 180. અને કારણમાં શું આવશે તો કે રૈખિક જોડના ખૂણા. બાળકો આ બધા જે હું કારણ લખું છું બાજુમાં, તે તમારે કારણો કોઈ લખવાની ખાસ જરૂરિયાત નથી, બરાબર. અને કારણ શા માટે લખવાની જરૂરિયાત નથી? કારણ કે તમે એક્ઝામની અંદર તો આ કઈ રીતે લખ્યું છે એમને તો ખબર જ હશે, બરાબર. પણ આ કારણ ક્યારે ઉપયોગી થાય તે ખાસ સમજી લેજો. તમે પાકી નોટમાં જ્યારે દાખલો સમજો છો અમુક સમય પછી કે એકાદ વીક પછી, ત્યારે તમને પ્રશ્ન થશે કે આ એ વત્તા 90 બરાબર 180 ને કઈ રીતે લખ્યા, ક્યાંથી આવ્યા, બરાબર. તો બાજુમાં જો તમે આવી રીતે કારણ લખેલું હશે, કારણ રૈખિક જોડના ખૂણા, તો તમને ડાયરેક્ટ ખબર પડી જશે કે એ અને 90 આ બંને એકબીજા સાથે ટી આકાર બનાવે છે, એટલે રૈખિક જોડના ખૂણા બનાવે છે, બરાબર. ચાલો, તો એ મળી જશે. તો એ બરાબર 180 પ્લસ 90 આમ જાય તો માઇનસ 90. તો માટે એ બરાબર આપણને શું મળશે? 90 અંશ મળશે ને, કારણ કે 180 માંથી 90 જાય તો 90. હવે એની કિંમત મળી ગઈ, આ 60 આ 70. તો હવે એક્સની કિંમત મળી જશે બાળકો. ચાલો, તો હવે આપણે જાણીએ છીએ કે ચતુષ્કોણ છે, તો ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો 360 અંશ થાય છે. ચતુષ્કોણના ચારે ખૂણાઓના માપનો સરવાળો 360 અંશ થાય છે. ચલો, અહીંયા સુધી ક્લિયર બાળકો. તો હવે જુઓ, ચતુષ્કોણના ચારે ખૂણા કયા કયા છે? આ x, 70, 60 અને a. તો x પ્લસ 70 પ્લસ 60 પ્લસ a બરાબર 360. હવે બાળકો અમે એક ખાસ ધ્યાન રાખવાનું કે આ જે તમે આંકડાઓ લખો છો, ચાર ખૂણા, બરાબર, કે આડાવડા થઈ જાય તો ચાલે, એમાં ક્રમનું કોઈ નિયમ કે એવું પાલન કરવાની કંઈ જરૂરિયાત નથી. તો x આપણે શોધવાનો તો x એમને પ્લસ 70 અને 60. ચાલો પેલા કિંમત જ મૂકી દઈએ. 70 હતા એમના, 60 હતા એમના, પ્લસ એની જગ્યાએ કેટલા મળ્યા આપણને? 90. તો અહીંયા આવશે 90 બરાબર 360. તો 70 અને 60 નો સરવાળો કેટલો થશે? 130. અને તેમાં તમે 90 ઉમેરશો એટલે 220. તો x પ્લસ 220 બરાબર 360. તો જુઓ બાળકો, 220 પ્લસ છે, બરાબરની આ બાજુ જાય તો કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. તો માટે x બરાબર 360 માઇનસ 220. તો માટે x બરાબર કેટલા મળશે આપણને? 140. એટલે કે 360 માંથી 220 જશે તો આપણને કેટલા મળશે? 140. હવે બાળકો ગયા લેક્ચરમાં જે ચર્ચા થઈ હતી, આગલા દાખલામાં જે ચર્ચા થઈ હતી, બરાબર, એ ફરી વાર રિપીટ કરું કે દાખલો સાચો કે ખોટો નક્કી કરવો હોય તો કઈ રીતે નક્કી કરી શકાય? કે અંદરના બધા ખૂણા એટલે કે 4 ખૂણા છે, અને 4 ખૂણાથી જે બંધ આકૃતિ બને તેને ચતુષ્કોણ કહેવાય. અને ચતુષ્કોણની અંદર ચારે ખૂણાનો હંમેશા માપનો સરવાળો કેટલો થાય? 360. તો આ એ જે આપણને અહીંયા આપેલો છે, બરાબર, તે કેટલાનો મળ્યો આપણને? 90. તો આ 90 પછી 60 કેટલા થશે? 150. તેમાં તમે જો આ x કેટલાનો મળ્યો આપણને? 140 નો. 140 નાખો એટલે 290, અને તેમાં તમે 70 નાખો એટલે 360 થઈ ગયા. એટલે કે આપણને ચારે ખૂણાના માપનો સરવાળો કેટલો મળ્યો? 360. ક્લિયર બાળકો? તો બસ આવી જ રીતે સાવ સહેલું ચેપ્ટર છે, અને આ રીતે આપણે દાખલાઓ ગણીશું. હવે બાળકો તમને એક પ્રશ્ન થશે કે વચ્ચે અમુક હું ટોપિક બાકી રાખું થિયરીના, બરાબર. તો એ થિયરીના ટોપિક આપણે લાસ્ટમાં છેલ્લે સમજીશું, કારણ કે તેનો દાખલા સાથે બહુ કંઈ કનેક્શન નથી, બરાબર. અને તેનું ફક્ત થિયરિકલ માહિતી શું છે તે સમજવા માટે આપણે છેલ્લે લાસ્ટમાં સમજીશું. ચાલો, ત્યારબાદ આગળનો દાખલો જોઈએ. દાખલા નંબર 3. આપણને એક પંચકોણ આપેલો છે, અને આ પંચકોણ નિયમિત છે. હવે મને ખબર ક્યાંથી પડી? તો આકૃતિ ઉપરથી જ આપણને ખબર પડશે, જે હમણાં આપણે સમજીશું. અને આ ખૂણો છે x. હવે એક વસ્તુ બાળકો વિચારો કે નિયમિત પંચકોણ છે, આ પંચકોણ છે તો ખબર છે કઈ રીતે? તો તમે જોશો તો આ એક ખૂણો, 2, 3, 4 અને 5 ખૂણા છે, માટે આ પંચકોણ. હવે આ પંચકોણની અંદર એક ખૂણો આપણને આપેલો નથી,
પણ એવું કીધેલું છે કે આ પંચકોણ કેવો છે નિયમિત. કઈ રીતે ખબર પડી? તો જો આ બધી બાજુના માપ સમાન આપ્યા છે, જોયું બાળકો? તો બધી બાજુના માપ સમાન હોય તો ભાઈ બધા ખૂણાના માપ હંમેશા કેવા થાય? સમાન જ થાય. હમણાં જ આપણે ચર્ચા કરી, બરાબર, કે એવો આકાર હોય કે જેની બધી બાજુના માપ સમાન હોય તો તેની બધા ખૂણાના માપ હંમેશા કેવા હોય? સમાન જ હોય. તો આ ખૂણો જો x હોય તો આ ખૂણો પણ શું થશે? x થશે. આ ખૂણો x થશે, I x અને I x. આ ખબર કઈ રીતે પડી? કારણ કે બાજુના માપ સમાન આપેલા છે, આ સંકેત આપેલો છે ને બધા બાજુમાં, એટલા માટે, બરાબર. તો ખૂણાના માપ પણ સમાન થશે. તો બાળકો હવે આપણને એ ખબર હોવી જોઈએ કે પંચકોણના પાંચેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય છે. તો બાળકો જો યાદ ન હોય તો આપણે એક સૂત્ર ભણી ગયા આગળ કે કોઈ પણ ભૌમિતિક આકાર આપે તેના બધા જ ખૂણાના માપનો સરવાળો જો મારે શોધવો હોય તો મને કઈ રીતે મળે અંદરના બધા ખૂણાના માપનો સરવાળો? તો કે આપણે જાણીએ છીએ શું સૂત્ર n-2 ગુણ્યા 180. એની જગ્યાએ 5 મૂકો, 2 બાદ કરો, 3 મળે, એના ગુણ્યા 180 કરો તો કેટલા મળ્યા? 540. તો મળી ગયો ને સરવાળો. તો કદાચ ઈગા અત્યારે અહીંયા ફરી વાર કરવું છે, વાંધો નહીં, અને યાદ હોય તો ડાયરેક્ટ લખો તો ચાલે. પંચકોણમાં બધા જ ખૂણાના માપનો સરવાળો બરાબર કેટલો થશે? તો કે 540. ક્લિયર? ચાલો તો કેટલા x આવશે? 5 વખત x આવશે ને, x વત્તા x વત્તા x વત્તા x વત્તા x બરાબર 540. તો 1 2 3 4 અને 5 વખત x આવ્યા તો 5x બરાબર 540. 5 અને x વચ્ચે ગુણાકારનો સંબંધ છે, બરાબરની બીજી બાજુ જશે તો ભાગાકારમાં જશે, તો ભાગ્યા 5. હવે બાળકો 540 ભાગ્યા તમે 5 કરશો એટલે તમને મળશે 108. આ ભાગાકાર સાવ સહેલો જ છે, કયામાં અઘરું નથી, બરાબર. 540 ભાગ્યા કેટલા કરવાના? 5. તો x ની કિંમત કેટલી મળી આપણને? 108. એનો અર્થ શું થયો કે દરેક ખૂણો કેટલા અંશનો મળે છે આપણને? 108 અંશનો મળે છે, બરાબર. તો હવે 108 ગુણ્યા તમે 5 કરો, બરાબર. તો બાળકો આપણને વળી પાછું 5 નો ખૂણો 540 મળી જવો જોઈએ ને. તો 8 પંચાને 40 અને 5 એકા 5, તો મળી ગયો 540. ક્લિયર બાળકો? તો આ રીતે બાળકો આપણે સૌથી સરળ દાખલો ગણી શકીએ છીએ, બરાબર. પણ એક મહત્વનું શું કે તમને એ ખબર હોવી જોઈએ આગળની બેઝિક માહિતી. જો હવે 7મા ધોરણની અંદર ખૂણાઓના પ્રકારો ભણ્યા હતા તમે, પછી આકારોના પ્રકારો ભણ્યા હતા, જોડોના પ્રકારો ભણ્યા હતા. આ બધી વસ્તુ જો ખબર હોય તો ભૂમિતિ સાવ સરળ જ લાગે. પણ જો આવી બેઝિક માહિતી ન ખબર હોય તો દાખલાની શરૂઆત ક્યાંથી થાય તે જ આપણને ખબર પડે નહીં, બરાબર બાળકો. તો આજના લેક્ચર દરમિયાન અહીંયા સુધી રાખીશું અને બાકીના દાખલા આવતા લેક્ચરથી આપણે શરૂઆત કરીશું. ધન્યવાદ.